lecture. Our next topic is closest equation. A differential equation of the form y is equal to px plus f of p. એટલે આ પ્રકારના ફોર્મ હોય તો એ કેવું ઇક્વેશન તો ક્લોઝેસ્ટ ઇક્વેશન અથવા ક્લોઝેસ્ટ ડિફરન્શિયલ ઇક્વેશન. તો આનું સોલ્યુશન કઈ રીતે ફાઇન્ડ કરવું એટલે કે આવા ફોર્મમાં તમે લખી શકતા હોય કોઈ ઇક્વેશન એનું સોલ્યુશન કઈ રીતે ફાઇન્ડ કરવું તો p is dy by dx. તો ડિફરન્શિએટ કરો with respect to x on both the sides. So differentiate this equation એટલે કે ડેરિવેટિવ કરો બંને બાજુ with respect to x. Differentiate with respect to x on both the sides. We get શું મળે આનું ડેરિવેટિવ કરો with respect to x એટલે બનશે dy by dx. dy by dx ને આપણે શું કહેતા p એટલે is equal to p. જમણી બાજુ જોઈ લો p માં પણ ટર્મ છે x વાળો કેમ કે p શું છે dy by dx અને x નું પણ ડેરિવેટિવ થાય તો એ મલ્ટીપ્લિકેશન રૂલ લાગશે ડેરિવેટિવ નું. તો પહેલા p નું કરીએ તો p નું થાય dp by dx અને x એમ આ x as it is plus x નું થાય 1 અને p એમ પ્લસ આનું ડેરિવેટિવ કરો with respect to x એટલે કોઈ ફંક્શન ઓફ p જેમાં x વાળા ટર્મ હશે એટલે આનું x સાપેક્ષ થશે એનું નામ આપણું f dash p. આનું ડેરિવેટિવ કરો with respect to x અથવા એમ પણ લખી શકો કે d f of p divided by dx. જે અંદરનું બાકી p નું તો p નો શું થાય dp by dx. હવે આ ડાબી બાજુ p અને જમણી બાજુ 1 into p એ બંને કેન્સલ. ડાબી બાજુ શું બનશે therefore 0 કેમ કે dy by dx is equal to p લખ્યું આ p અને આ p કેન્સલ તો ડાબી બાજુ 0 is equal to આ બંને ટર્મમાંથી dp by dx કોમન લઈએ એટલે dp by dx અંદર શું વધશે આ x પ્લસ આ m dash p. હવે આ આખા ટર્મ is equal to 0 છે તો આ 0 અથવા આ 0 આપણે શું ફાઇન્ડ કરવાનું વેલ્યુ ઓફ p. ઈઝી મેથડ કઈ રીતે થશે વેલ્યુ ઓફ p ફાઇન્ડ કરવા માટે આ ક્યુ ફંક્શન છે આપણે ખબર નથી જો આપણે આ 0 લઈએ એટલે કે dp by dx is equal to 0 લઈએ તો આપણે ઈઝી ફાઇન્ડ કરી શકીએ p ની વેલ્યુ શું મળે બંને બાજુ ઇન્ટિગ્રેશન કરીએ બંને બાજુ ઇન્ટિગ્રેશન એપ્લાય કરીએ એટલે શું થાય p is equal to c કેમ કે ડેરિવેટિવ ઇન્ટિગ્રેશન કરશે કોન્સ્ટન્ટ બનશે c આનું ઇન્ટિગ્રેશન શું થાય dp by dx અને આ રીતે પણ લખી શકો d by dx into p. હવે બંને બાજુ ઇન્ટિગ્રેશન અને 0 છે 0 નું ઇન્ટિગ્રેશન 0 થાય અને પ્લસ c કોન્સ્ટન્ટ આવશે તો આ ડેરિવેટિવ છે ઇન્ટિગ્રેશન છે તો કેન્સલ થઈ જાય તો શું વધશે p is equal to c. p ની વેલ્યુ માટે c ક્યારે જો આ પ્રકારના ઇક્વેશન હોય તો p ની વેલ્યુ ડાયરેક્ટ પુટ કરી શકો c કેમ કે ક્લોઝેસ્ટ ઇક્વેશન એવું કહે છે. એના રિલેટેડ એક એક્ઝામ્પલ જોઈએ કે y px y p is equal to p આ પ્રકારનું ઇક્વેશન છે તો આ પ્રકારના ફોર્મમાં તમે કન્વર્ટ કરી શકતા હોય તો ડાયરેક્ટ સોલ્યુશન ફાઇન્ડ કરો જે શું મળે p is equal to c. એટલે કે આ ઇક્વેશનમાં તમે p ની વેલ્યુ c મૂકી દો તો એ તમારું સોલ્યુશન બને. ત્યારે જો આ પ્રકારનું ફોર્મ બનાવી શકતા હોય તો ટ્રાય કરીએ આ પ્રકારનું ફોર્મ બને કે નહીં. કેમ કે y વાળી એક ટર્મ હોવી જોઈએ એક p x વાળી ટર્મ હોવી જોઈએ અને બાકીની p વાળી ટર્મ હોવી જોઈએ પ્લસ વાળી અને માઈનસ હોય તો પણ ચાલે માઈનસ અંદર મલ્ટીપ્લાય કરો આ એક પ્લસ આવી જાય. તો આમાં જોઈએ એવા પ્રકારની ટર્મ બને છે કે નહીં. સોલ્યુશન આમાં પહેલા મલ્ટીપ્લાય કરીએ અંદર સોરી આ રકમમાં મિસ્ટેક છે p - 1 આવશે y - p ને p - 1 is equal to p.
હવે અંદર મલ્ટીપ્લાય કરીએ એટલે કે અહીંયા yp આ ટર્મ yp માઈનસ y ના મલ્ટીપ્લાય કરીએ એટલે કે માઈનસ પ્લસ માઈનસ p સ્ક્વેર x માઈનસ માઈનસ પ્લસ px ઇઝ ઇક્વલ ટુ એટલે આ ટર્મ મળી. હવે આમાંથી y કોમન કાઢો, આ વેક્ટરમાંથી y કોમન કાઢો એટલે શું મળશે p માઈનસ 1. આ ટર્મમાંથી શું કોમન નીકળે માઈનસ px માઈનસ px એટલે અંદર શું વધશે p માઈનસ કોમન કાઢ્યા એટલે અહીં પ્લસ આવશે. અંદર આ બે ટર્મમાંથી માઈનસ px કોમન કાઢ્યા તો અહીં પ્લસ આવશે અને અહીંયા નેગેટિવ આવશે 1. આ બંને ટર્મમાંથી માઈનસ px કોમન કાઢ્યા મલ્ટીપ્લાય કરી તો પ્લસ માઈનસ માઈનસ p સ્ક્વેર x માઈનસ માઈનસ પ્લસ px ઇઝ ઇક્વલ ટુ p ઇઝ ઇક્વલ ટુ. હવે આ બે ટર્મમાંથી શું કોમન નીકળે અથવા y ને સૂત્રમાં કરતા બનાવવાના y ઇઝ ઇક્વલ ટુ મળવું જોઈએ તો y ઇઝ ઇક્વલ ટુ શું મળે y p માઈનસ 1 ઇઝ ઇક્વલ ટુ આ ટર્મ સામેની બાજુ લઈ જાવ તો p માઈનસ માઈનસ પ્લસ px p into x into p minus 1. હવે આ ટર્મ બંનેને ડિવાઈડ કરો તો therefore y is equal to શું મળશે p plus p into x p minus 1 કાઈના ડિવાઈડ બાય p minus 1. હવે ડિસ્ટ્રીબ્યુટ કરો એટલે કે આ આના છેદમાં આવે અને આના પર છેદમાં આવે તો is equal to p divided by p minus 1 plus p into x p minus 1 divided by p minus 1. आया p minus 1 cancel तो શું બન્યું px પેલા લખો plus p divided by p minus 1. ઓકે આ કેના બરાબર આવ્યું y is equal to px into p વાળી ટર્મ બધી તો આપણમાં કન્વર્ટ થઈ ગયું y is equal to px ના px plus f of p એટલે બધી p વાળી ટર્મ હોય છે બધી f of p is equal to શું p divided by p minus 1. So this is cloud which is form of Q form by cloud separation. This is form of cloud separation. Therefore, the solution is શું બને b is equal to c મૂકીએ solution is b is equal to c. Put it above equation. क्या equation માં મૂકવાનું આ equation તો solution શું બને y is equal to p is equal to c મૂકો તો cx plus f of p એટલે શું બનશે f of c. અહીંયા જે ટર્મ એડ કરવો એ કરી નાખો તો સોલ્યુશન ઓફ ક્લાઉડ ઇક્વેશન ઇઝ શું બને y is equal to p ની જગ્યાએ c મૂકો y નું સોલ્યુશન બને. આ પ્રકારની ઇક્વેશન આપેલા હોય તો સોલ્યુશન આ બને. તો આ ઇક્વેશનમાં p is equal to c મૂકો તો c divided by c minus 1 આ નું સોલ્યુશન બને which is required solution of given differential equation. So thanks for watching.